हेलो फ्रेंड्स, फिजिक्सના ઓનલાઈન લેક્ચર્સની અંદર આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે। આ લેક્ચર્સની અંદર આપણે જે ભણવાનું છે એ ઇન્ટેન્સિટી ડિસ્ટ્રીબ્યુશન ભણવાનું છે। લાસ્ટ લેક્ચર્સની અંદર આપણે જે અભ્યાસ કર્યા એની અંદર ઇન્ટરફરન્સ અને ડિફ્રેક્શન્સ બે મેઇન પોઈન્ટ હતા। ઇન્ટરફરન્સ ખાસ યાદ કરીએ તો એ યંગ સ્લિટના પ્રયોગ સાથે સંકળાયેલો હતો અને ડિફ્રેક્શન્સ કે જે ફ્રોનહોફર અને ફ્રિઝનલ સાથે સંકળાયેલો હતો। લાસ્ટ લેક્ચર્સની અંદર આપણે જે ફ્રિઝનલ્સ જે હતો અને એની સાથે સામે હતો ફ્રોનહોફર, આ બંને વચ્ચેનો ડિફરન્સ ભણેલા। ત્યાર પછી આપણા સિંગલ સ્લિટની મદદથી જે ડિફ્રેક્શન્સ થતું હતું આ ડિફ્રેક્શન્સ ભણેલા। હવે આ લેક્ચર્સની અંદર જે ડિફ્રેક્શન્સ થાય છે એના લીધે જેની ઇન્ટેન્સિટી મતલબ તીવ્રતા, જે તીવ્રતાની અંદર જે ચેન્જીસ આવે છે, કઈ રીતે તીવ્રતા ચેન્જીસ થાય છે। સપોઝ કે ફર્સ્ટ મેક્સિમા છે તો એની જે ઇન્ટેન્સિટી છે એ I0 મતલબ I0 જેટલી મળે છે, તો સામે જ્યારે સેકન્ડ મેક્સિમા બને છે ત્યારે એની ઇન્ટેન્સિટી 22th બરાબર 22મા ભાગની થઈ જાય છે। તો આ કઈ રીતે બને છે? આ ઇક્વેશન્સની જે આ બધી મેક્સિમા છે ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ, ફોર્થ, એની જે મેક્સિમા છે બરાબર છે એની જે ઇન્ટેન્સિટી જે છે કઈ રીતે ચેન્જીસ થાય છે એ આપણે ભણવાનું છે। મતલબ ચેન્જીસ ભણવાનો છે દેટ્સ મીન્સ કે એનું ડિસ્ટ્રીબ્યુશન છે, એનું વિતરણ કઈ રીતે થાય છે, કે પહેલાં જે છે એ જગ્યાએ સૌથી મહત્તમ હોય, સૌથી વધારે હોય તીવ્રતા એની ઇન્ટેન્સિટી, ત્યાર પછી ત્યાંથી નીચે આવો તો એની ઇન્ટેન્સિટી 22મા ભાગની થઈ જાય, ત્યાંથી તમે આગળ જાઓ તો 96મા ભાગની થઈ જાય। બસ એ રીતે કઈ રીતે એની ચેન્જીસ થઈ છે એ આપણે ભણવાનું છે આની અંદર। ક્લિયર? તો આના માટે થોડીક એક કન્સિડરેશન ધ્યાનમાં રહેવું પડશે। એક મજાની વાત તો એ કે આપણા ઇક્વેશન જે બધા લખ્યા છે, અહીંયા કદાચ સર્કલ જ દોરેલું છે મેં, રેડી? કદાચ લાઇટનું ફોકસ આવતું હોય તો જઈ લેજો થોડોક। આ એક સર્કલ છે, અહીંયા વાય પોઈન્ટ છે, અહીંયા સેન્ટર પોઈન્ટ ઓ છે। ચાલો એ હમણાં સમજાવો। ઇન્ટેન્સિટી ડિસ્ટ્રીબ્યુશન્સ ઇન ડિફ્રેક્શન્સની અંદર જ ભણવાનું છે કે ડિફ્રેક્શન્સની અંદર કઈ રીતે ઇન્ટેન્સિટી ડિસ્ટ્રીબ્યુશન થતું હોય છે। ક્લિયર? તો આના માટે થોડું કન્સિડરેશન જરૂરી છે। એક તો પહેલું કે આખું જે આપણે ભણશું એ સિંગલ સ્લિટ માટેનું છે। શેના માટેનું છે? સિંગલ સ્લિટ માટેનું, આને આપણે ભૂલશું નહીં। બીજી વસ્તુ, આ જે ડિસ્ટ્રીબ્યુશન જે છે બરાબર છે એની અંદર જે આપણું વેવ ફ્રન્ટ મતલબ તરંગ અગ્ર જે મળશે એને આપણે સર્ક્યુલર શેપની અંદર ધારશું, સર્ક્યુલર ને સ્પેરિકલ શેપની અંદર ધારશું। ક્લિયર વસ્તુ? ને આપણે દોરશું સર્ક્યુલર, હશે કેવું સ્પેરિકલ, કારણ કે સર્ક્યુલર કોઈ વેવ ફ્રન્ટ ના હોય, ઓકે, સિલિન્ડ્રિકલ હોય પાછું, ડન, ઓકે, બરાબર 3 ડાયમેન્શન્સમાં હોય છે। હવે એના માટે આખું આ ઇક્વેશન્સ બધા લખેલા છે મેમ, છે એકદમ ઇઝી ટોપિક। આ ઇક્વેશન્સ ના આવડે તો કંઈ ચિંતા કરવાની જરૂર નથી। આ બેઝિક ખાલી તમને દાખલા માટે કામ આવશે। અહીંયા સુધીના જે બધા ઇક્વેશન જે છે આ સુધીના તમને દાખલા માટે કામ આવશે। એના થિયરી સાથે બહુ ઓછો મતલબ છે આપણી થિયરી સાથે, ક્લિયર? એટલે આપણે એને ભેગા સમાવી દીધા છે દાખલા ગણવા, કદાચ દાખલો પૂછાઈ જાય આનો કામ આવે। સાથે સાથે આપણે જે ઇન્ટેન્સિટી ડિસ્ટ્રીબ્યુશન છે આપણે ભણવાના છે, તો આ ઇન્ટેન્સિટી ડિસ્ટ્રીબ્યુશન આપણું એકચ્યુઅલી અહીંયાથી સ્ટાર્ટ થશે, રિઝલ્ટન્ટ એમ્પ્લિટ્યુડથી, ક્લિયર? અહીંયાથી અને આ, બસ આની અંદર આ ક્યાંક ઇક્વેશનનો ઉપયોગ કરશું આપણે, માઇનોર એવો। ચાલો શરૂઆત કરીએ। આ ઇન્ટેન્સિટી ડિસ્ટ્રીબ્યુશન્સની અંદર જે રીતે દાખલા પૂછાય છે અમુક, તો દાખલાને સોલ્વ તમારે કઈ રીતે કરવા એના માટે મેં તમને આખું આપ્યું છે, ક્લિયર? એની અંદર એવું કહે છે એક તમારે વેવ ફ્રન્ટ લેવાનું કે આ વેવ ફ્રન્ટ સ્ફેરિકલ હોય, પરંતુ સ્ફેરિકલ આપણે ડ્રો નહીં કરી શકીએ તો એટલા માટે આપણે કેવું દોરશું? સર્ક્યુલર શેપની અંદર, ઓકે। ચાલો આ સર્ક્યુલર શેપની અંદર આ સેમ ફિગર છે, સાથે સાથે સમજાવતો જાઉં છું, જેથી કરી બુક અગાઉથી એટલા માટે દોરેલું છે જેથી કરીને તમને બુક્સની અંદર જે એકતા પ્રકાશનની અંદર જે આપ્યું છે એના જે નંબર અને બધું સેમ રહે, ચેન્જીસ ના થાય, સમજવાની મજા આવે એટલા માટે મેં અગાઉથી દોરેલું રાખ્યું છે, ફ્રી ફોર્મેટેડ રાખ્યું છે, ઓકે। એક સ્પેરિકલ છે વેવ ફ્રન્ટ છે જેને મેં ડ્રો કર્યું છે, એનું જે એક્ઝેક્ટ સેન્ટર પોઈન્ટ છે, બસ આ સેન્ટર પોઈન્ટને આપણે નામ આપવાના છે O, ક્લિયર? આ જે વેવ ફ્રન્ટ છે એની રેડિયસ છે R। ચાલો અહીંયા સુધી ક્લિયર? હવે આ જે આ નીચે તરફ આપણે રેડિયસ R દોરી, તેનો ટેન્જેન્ટનો મતલબ છે સ્પર્શક, દાખલા તરીકે એનો સ્પર્શક છે એ R x, આ ઊભી ડાયરેક્શન છે ને આપણે y વડે પણ દર્શાવી શકીએ, આ y એક્સિસ છે, આ એક્સિસ છે। ચાલો અહીંયા સુધી ક્લિયર? હવે થાય શું તો કે કોઈ એક વેવ ફ્રન્ટ છે, હાઇગન્સનો લો યાદ કરો કે એવરી પાર્ટિકલ્સ ઓફ વેવ ફ્રન્ટ, આ વેવ ફ્રન્ટનો એવરી પાર્ટિકલ, બધા પાર્ટિકલ છે એ ઇન્ડિપેન્ડન્ટ સોર્સ હતા, मतलब स्वयं स्वतंत्र एवं सेकेंडरी सोर्स, गौण उद्गम सेकेंडरी सोर्स होता, क्लियर? तो आना कारणे एक वेव फ्रंट उत्पन्न थाय छे अने गति करतो सपोज आ सुधी आव्युं छे, तो आ रेडियस अंतर आ रेडियस जेटલું થશે,
કેટલું ડિસ્ટન્સ ટ્રાવેલ કરશે? તો ડિસ્ટન્સ અહીંયાથી આ ડિસ્ટન્સ ટ્રાવેલ કરશે. ક્લિયર? તો આ ટ્રાયેંગ્યુલર શેપ બની ગયો. આ ટ્રાયેંગલ શેપની અંદર આપણે અહીંયાથી એનો પરપેન્ડિક્યુલર ડ્રો કરી દઈએ. અહીંયા નામ આપ્યું છે P, તો આને P નામ આપી દઈએ. અહીંયા નામ આપ્યું છે કેપિટલ R, તો R આપી દઈએ. વચ્ચે એક્ઝેક્ટ અહીંયા M નામ આપ્યું છે, M નામ આપી દઈએ. ક્લિયર? આ જે એંગલ બને છે એને નામ આપી દઈએ આલ્ફા, આ બને છે એને નામ આપી દઈએ આલ્ફા. ચાલો, ક્લિયર? તો એક વસ્તુ તમારી ક્લિયર થઈ ગઈ. કઈ? તો કે અહીંયા જે આલ્ફા છે એમાં જો તમે સાઇન આલ્ફા લગાવો, કયો ત્રિકોણ? તો કે OMP, ત્રિકોણ OMP. આ ત્રિકોણ OMP ની અંદર જો તમે સાઇન આલ્ફા લગાડો તો એનો સૂત્ર શોધો. સાઇન આલ્ફા બરાબર સામેની બાજુ છેદમાં કર્ણ. ઓકે, આપણા ત્રિકોણ જોઈએ. આ ત્રિકોણ છે, આલ્ફા એટલે સામેની બાજુ, તો કે PM, કર્ણ, તો કર્ણ કયો થશે? P થી O. ઓકે, આ એક ઇક્વેશન મળી ગયું. જો તમે થિયરીમાં આ લખો ને તો વધારે સારું. જો થિયરીમાં યાદ રહી જાય તો વધારે. બાકી આ મેઇનલી આ કોન્સેપ્ટ તમારો જે છે ને એ દાખલામાં વધારે યુઝ થશે. આ બાકી થિયરી આની સાથે બહુ લેવા દેવા ઓછું છે. પહેલે વખતે ક્લિયર કરાવી દઉં. ક્લિયર? એટલે આને આપણે યાદ તો રાખશું જ બને ત્યાં સુધી. ટ્રાય કરશું પૂરેપૂરું યાદ રહે, જેથી કરીને આપણું પેપર થોડું લોંગ થાય. ક્વેશ્ચન આવું એક્સ્ટ્રા લખ્યું હોય થોડાક વધારે માર્ક્સ મળે, સારા માર્ક્સ મળે. સાઇન આલ્ફા એઝ ઇટ ઇઝ, PM એઝ ઇટ ઇઝ, ડિવાઇડ બાય PO. તો P થી O તો એ ડિસ્ટન્સ કેવું છે? સ્મોલ r. સ્મોલ r ને ગુણાકારમાં આવશે તો r sin alpha is equal to PM. ધેટ્સ ઓલ. આ મળી ગયું. હવે PM મળી ગયું તો P થી R જોતું હોય તો આપણે ખબર છે આનો પરપેન્ડિક્યુલર ડ્રો કર્યો છે. બંને એંગલ કેવા છે? સેમ છે. આ સાઈડ P થી O અને O થી R પણ સેમ છે. તો મતલબ કે PM અને MR પણ કેવું હોય? સરખો. બરાબર? પણ PM એટલે શું મળ્યું? r sin alpha. તો M થી R એ શું મળે? r sin alpha. બે કેવા મળે? સેમ. તો તમારે P થી R જોતું હોય તો PM ને કેટલા વડે ગુણાકાર કરી દો? 2 વડે. તો 2r sin alpha. તો આ જે થિયરી જે છે તમારી એ દાખલા માટે બહુ મોસ્ટ IMP છે. ક્લિયર? આ જે છે તમારી IMP એક્ઝામ્પલ્સ માટે, તમારા જે એક્ઝામ્પલ જે છે એના માટે IMP બની જશે. ઓકે, બીજી થિયરી કઈ તમારે IMP થશે? તો કે બીજી એ બને છે કે આપણે એવું ભણ્યા કે એંગલ ઇઝ ઇક્વલ ટુ સામેની બાજુ છેદમાં પાસિંગ બાજુ થીટા વાળું કંઈ પણ, અથવા તો જો આર્ક હોય, આવું એક સર્ક્યુલર શેપ હોય, આવી આર્ક હોય, રેડી? તો આર્કમાં સપોઝ અહીંયા એક નામ આપી દે, આ વર્તુળ ઉપરનું બિંદુ જે છે એને નામ આપી દે Q, રેડી? તો ખૂણો કયો? એંગલ પણ કયો એંગલ? આલ્ફા પ્લસ આલ્ફા એટલે 2 આલ્ફા. આ આખો એંગલ 2 આલ્ફા ઇઝ ઇક્વલ ટુ r PQR ડિવાઇડ બાય એની રેડિયસ. આ સૂત્ર. હવે આર્ક કેટલી રાખશું ખબર નથી. આર્ક કેટલી? તો આર્ક જે છે એને આપણે k into a જેટલી રાખીએ છીએ. કેટલી રાખીએ છીએ? k a જેટલી રાખીએ છીએ. જે k નું સૂત્ર આપણે ભણી ગયા તરંગ વાળું 2 પાઈ અપોન લેમ્ડા વાળું ડિવાઇડ બાય રેડિયસ. કિંમત મૂકી દો k ની જગ્યાએ 2 પાઈ લેમ્ડા. a ઇઝ ઇટ ઇઝ rm. હવે a શું છે? તો કે a જે છે ને એ તમારો પાથ ડિફરન્સ છે. શું છે? પાથ ડિફરન્સ. અને પાથ ડિફરન્સ જે છે ને એ કેટલો રાખ્યો છે આપણે? તો કે a sin થીટા જેટલો રાખ્યો છે. કેટલો? જોજો હા, ખાસ મેં સર્કલ એટલા માટે કર્યું છે એમ તો એની જગ્યાએ શું આવે છે? a sin થીટા આવે છે. અને આપણે રેડિયસ સમજવા માટે કેટલી રાખેલી છે? 1. તો તમારું આ એક ઇક્વેશન બની ગયું. આ ઇક્વેશન તમારે આ થિયરીની અંદર ક્યાંક કામમાં આવશે. ચાલો, તો આ વાત થઈ ગઈ એક્ઝામ્પલ્સ માટે IMP થિયરી, બે ઇક્વેશન્સ તમારા ક્લિયર. અને ખાસ કરીને આખો સર્ક્યુલર શેપ વાળો, સ્પેરિકલ આવશે. ઓકે, હવે આ બધાની અંદર આ પાથ ડિફરન્સની તો બધું મળે છે, આલ્ફા આ તે બધું ક્લિયર. પણ આ જે આલ્ફા જે છે એ એંગલ જો ચેન્જ થાય, આપણે કીધું ખબર છે ઇન્ક્લિનેશન ઉપર ડિપેન્ડન્ટ છે. એનો તમે કયા એંગલ તમે ઇન્ક્લાઇન કરો છો એના ઉપર ડિપેન્ડન્ટ છે. મતલબ જો આલ્ફા ચેન્જ થશે તો એની ઇન્ટેન્સિટી બદલાવાની છે. ક્લિયર? તો કઈ રીતે ડિપેન્ડન્ટ છે એને આપણે ભણવાનું છે. તો એક ડાયરેક્ટ તમારે ઇક્વેશન્સ યાદ રાખવાનું છે, ડાયરેક્ટ યાદ રાખવાનું છે, એક્સેપ્ટેબલ છે, સ્વીકારવાનું છે ડાયરેક્ટ. કયું છે? તો કે રિઝલ્ટન્ટ એમ્પ્લિટ્યુડ. એમ્પ્લિટ્યુડ્સનો મતલબ થાય છે કંપવિસ્તાર. રેડી? આ રિઝલ્ટન્ટ એમ્પ્લિટ્યુડ અને આ ઇક્વેશન a ઇઝ ઇક્વલ ટુ a0 sin આલ્ફા ડિવાઇડ બાય આલ્ફા વડે આપવામાં આવે છે. આ જે છે ને તમે કદાચ PhD લેવલનું ભણશો ને આગળ તો એની અંદર ઇક્વેશન ને તારવવાનો છે. પણ આપણે એટલે બધે જવું નથી. કે અત્યારે કે એક્સેલ બુક છે કે ગુપ્તા કરી એની B.Sc આ ચેપ્ટર છે, રેડી? તો એની અંદર જે મેં જે વાંચેલું એની અંદર આ ઇક્વેશન તારવેલું છે અને બહુ સરસ મજાનું 16 પાનાની અંદર તારવેલું ઇક્વેશન છે. એટલે આપણે કઈ એવી ચર્ચામાં પડવાનું નથી, રેડી? આપણે ડાયરેક્ટ યાદ રાખવાનું છે. શું? તો કે રિઝલ્ટન્ટ એમ્પ્લિટ્યુડ કેટલો થાય? a ઇઝ ઇક્વલ ટુ a0 sin આલ્ફા ડિવાઇડ બાય આલ્ફા. ચાલો, ક્લિયર? હવે ઇક્વેશન આપણે 12મા ધોરણની અંદર ભણી ગયા કે તીવ્રતા જે છે, ઇન્ટેન્સિટી
એ કેના ઉપર ડિપેન્ડ છે અથવા તો એ જે પ્રોપોર્શનલ જે છે એનો રેશિયો જે છે કેના ઉપર છે તો કે એના કંપવિસ્તારના વર્ગના સમપ્રમાણમાં. આવું આપણે ભણી ગયા ક્યાંક યાદ કરો. એટલે 12મા ધોરણની અંદર આપણે ભણતા કે તીવ્રતા જે છે એ કંપવિસ્તારના વર્ગના સમપ્રમાણમાં હોય. તો ડેફિનેટલી અહીંયા ઇન્ટેન્સિટી I એ કેના ડિપેન્ડન્ટ કેવી રીતે તો કે s² એનો એમ્પ્લિટ્યુડ નો સ્ક્વેર કરી દો. ક્લિયર? ઓકે, એમ્પ્લિટ્યુડ કેટલો છે તો કે a0 એનો સ્ક્વેર કરો એટલે a0² sin alpha એનો સ્ક્વેર તો કે sin² alpha. જો અહીંયા alpha નો સ્ક્વેર ના કરતા ભેગા ડિવાઇડ બાય alpha તો alpha નો સ્ક્વેર. તો આ તમારી ઇન્ટેન્સિટી મળી ગઈ. ક્લિયર? ઓકે, ઇન્ટેન્સિટી મળી ગયા. હવે આ ઇન્ટેન્સિટી કઈ જગ્યાએ છે મતલબ સેન્ટર પોઈન્ટ પાસે છે, ફર્સ્ટ પોઈન્ટ પર છે, ફર્સ્ટ મેક્સિમા છે, મિનિમા છે, સેકન્ડ મેક્સિમા છે, સેકન્ડ મિનિમા છે, એ ડિફાઇન કરવું પડશે. તો અત્યારે આપણે મેક્સિમા વાળા બે ભણવાના છે. ક્લિયર? મેક્સિમમ ક્યારે મળે તો એવું કહે છે કે જ્યારે આલ્ફા ઇઝ ઇક્વલ ટુ 0 મતલબ કે જે આપણે એંગલ ઇન્ક્લાઇન કરીએ છીએ બરાબર એકદમ પરફેક્ટલી સીધું ગતિ કરતી હોય તો બધા સપોઝ આ બે વેવ છે 1 અને 2 બંને જાય છે ને બંને ભેગા થઈ જાય છે. ક્લિયર? તો સેન્ટર પોઈન્ટ વાળી કન્ડિશન આગળનો વિડિયો લેક્ચર્સ યાદ કરો ફ્રન્ટ હાફર્સ ની અંદર જ્યારે કીધું તો બે સીધા જે કિરણો આવતા હતા ને ક્લિયર કે જેમાં એંગલ 0 બનતો હતો આલ્ફા 0 હતો રેડી તો એક્ઝેક્ટ સેન્ટર પાસે ભેગા થતા હતા. અહીંયા ઉપર આકૃતિ ડ્રો કરેલી હતી રેડી અને અમુક જે છે ડોટેડ લાઈન થી ઉપર જતો એની ભેગા બતાવ્યા હતા કે જેમાં આલ્ફા અમુક કંઈક વેલ્યુ હતી આલ્ફાની. ચાલો ક્લિયર વસ્તુ મતલબ કે જો તમારો આલ્ફા 0 હશે એટલે જ કહું છું અગાઉનો વિડિયો લેક્ચર આવડતા હશે ને તો બાકીના વિડિયો લેક્ચર ઓટોમેટિક સમજાતા રહેશે. આ આલ્ફા બરાબર 0 હશે તો સેન્ટ્રલ મેક્સિમા બનશે. ચાલો એ વસ્તુ ક્લિયર થઈ ગઈ. તો આને તમારે યાદ રાખવાનું છે. હવે જો આલ્ફા 0 ને તો તમે ડાયરેક્ટ અહીં આલ્ફા 0 એટલે ઇન્ફાઇનાઇટ ના મૂકી દેતા. આલ્ફા 0 મતલબ એનો મતલબ એમ છે એક્ઝેક્ટ તો 0 નહીં જ હોય કારણ કે વેવ છે એ અપ ડાઉન હશે રેડી ક્રેશ નહીં હશે. તો એના કારણે આપણે શું કહીએ છીએ કે આલ્ફા જે છે ને 0 નથી પણ 0 થી ખૂબ જ નજીક છે. તમે મેથેમેટિક્સમાં આવું ભણ્યા હશો કે આલ્ફા કોઈ એંગલ જે છે 0 તરફ જવા પ્રયત્ન કરતો હોય ખૂબ જ 0 ની ખૂબ જ નજીક વેલ્યુ હોય તો એના માટે તમે લિમિટ દર્શાવો છો લિમિટ આલ્ફા ટેન્ડ્સ ટુ 0 રેડી. અને શું છે sin આલ્ફાના છેદમાં આલ્ફા આની વાત કરીએ છીએ અહીંયા આલ્ફા છે અહીંયા આલ્ફા. તો વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો બાયોલોજી વાળા ખાસ સૂત્ર યાદ રાખી લેજો કે જો લિમિટ આલ્ફા ટેન્ડ્સ ટુ 0 sin આલ્ફાના છેદમાં આલ્ફા હોય તો એનો જવાબ આવે છે 1. ક્લિયર? મેથેમેટિક્સ વાળાને કંઈ સમજાવવાની જરૂર નથી આવડતું જશે. તો sin આલ્ફાના છેદમાં આલ્ફાની કિંમત આખી કિંમત 1 થઈ ગઈ પણ એનો સ્ક્વેર છે અહીંયા સ્ક્વેર આવશે એ આ કે જો એનો સ્ક્વેર હોય 1 નો સ્ક્વેર 1 તો એનો જવાબ કેટલો આવશે I0. મતલબ કે એની જે સેન્ટ્રલ મેક્સિમા જે છે એની કિંમત આપણે કેટલી મળે છે I0 જેટલી. હવે નેક્સ્ટ આગળ વધીએ તો કે સેકન્ડરી મેક્સિમા. તો કે સેકન્ડરી મેક્સિમા માટેની કન્ડિશન તમારે આ યાદ રાખવાની છે. જેવી રીતે આપણે અગાઉ કન્ડિશન બધી યાદ રાખી બસ સેમ એ જ રીતે તમારે આ કન્ડિશનને યાદ રાખવાની છે. કઈ રીતે તો કે sin થીટા સેકન્ડરી મેક્સિમમ માટે sin થીટા ની વેલ્યુ કેટલી હોવી જોઈએ તો કે 2n + 1 લેમ્ડા ડિવાઇડ બાય 2a જેટલી હોવી જોઈએ. ઓકે ચાલો આ ઇક્વેશન આલ્ફા પાઈ એઝ ઇટ ઇઝ a એઝ ઇટ ઇઝ લેમ્ડા એઝ ઇટ ઇઝ sin થીટા ની જગ્યાએ આપ મૂકી દીધી 2n + 1 લેમ્ડા બાય 2m. આમાં જે કટ થાય છે કટ કરી નાખી કયો ગયો તો કે a કેન્સલ થઈ ગયું ઇઝ લેમ્ડા કેન્સલ તો વહી શું 2n + 1 પાઈ બાય 2 2n + 1 પાઈ બાય 2 રાખ. મતલબ કે તમારા આલ્ફા જે છે આ કન્ડિશન હોવી જોઈએ સેકન્ડરી મેક્સિમમ માટે આલ્ફા. તો n બરાબર તમે 1 મૂકો પહેલા n બરાબર 1 મૂકો. ચાલો n બરાબર 1 મૂકો જવાબ કેટલો આવશે 3 પાઈ બાય 2. હવે હું છે ને આ બધી જે કન્ડિશન છે આને જવા દઉં છું કારણ કે મારે તમને થોડુંક સાદું રૂપ આપતા શીખવાડવું છે. આલ્ફા બરાબર કેટલો મળ્યો 3 પાઈ બાય 2 મતલબ કે હવે તમારી તીવ્રતા I is equal to I0 બ્રેકેટમાં sin આલ્ફાના છેદમાં આલ્ફા ઓલનો સ્ક્વેર. આવું કંઈક ઇક્વેશન છે આપણે તારે અહીં રેડી. આને કદાચ તમે આવી રીતે લખો મેં બે એક જ થાય સેમ અને સ્ક્વેર કરી લો બંને સેમ કાંઈ ચેન્જીસ નહીં. હવે આલ્ફાની જગ્યાએ કેટલા મૂકવાના 3 પાઈ બાય 2 તો I0 બ્રેકેટમાં sin આલ્ફાની જગ્યાએ મૂકી દો 3 પાઈ બાય 2 ડિવાઇડ બાય આલ્ફા ઓલનો સ્ક્વેર. આલ્ફાની જગ્યાએ મૂકી દે કિંમત ભેગા થઈ ગઈ 3 પાઈ બાય 2. હવે sin 3 પાઈ બાય 2 ની કિંમત આપણે ગોતવાની છે તો એને લખી શકીએ પાઈ પ્લસ પાઈ બાય 2 આવું કઈ કિંમત હોય રેડી. અને પાઈ પ્લસ પાઈ બાય 2 તમે ઓલા સર્કલ્સ આપણે અગાઉ ભણી ગયા પાઈ
પ્લસ π/2 પાઈ એટલે અહીંયા π/2 એટલે ત્રીજા ચરણમાં સાઈન કેવો હોય માઈનસ હોય અને સાઈન π/2 ની કિંમત કેટલી થાય છે 1 પણ ત્રીજા ચરણમાં કેવો છે માઈનસ છે તો જવાબ કેવો આવશે એનો માઈનસ તો I0 -1 3π/2 એનો સ્ક્વેર છેદ અંશમાં વહી ગયા તો I0 -2 / 3π એનો સ્ક્વેર માઈનસ નો સ્ક્વેર તો પ્લસ થઈ જાય છે 2 નો વર્ગ 4 3 નો વર્ગ 9 પાઈ નો વર્ગ પાઈ સ્ક્વેર તો I0 * 4 9 પાઈ ની કિંમત મૂકી દો 22/7 એનો સ્ક્વેર અને આનું જો તમે સાદુરૂપ આપશો રેડી તો તમને જવાબ મળશે I = I0 ના છેદમાં 22 મતલબ એની જે સેકન્ડરી મેક્સિમા જે છે એ કેટલામાં ભાગી થઈ જાય છે 22 ની હવે તમારે n = 2 લઈને ટ્રાય કરવાની તો થર્ડ મેક્સિમમ બનશે 4 5 6 xy z તમે જે બધી કિંમત મૂકતા જશો એ રીતે તમને જવાબ મળતો રહેશે ક્લિયર તો આ મેક્સિમા ભણ્યા હજી મિનિમા તો બાકી છે અને ફાઇનલી એક સાથે મેક્સિમા અને મિનિમા બંનેને જો સાથે કમ્બાઈન કરવું હોય તો કઈ રીતે કરી શકાય એ આપણે ભણવાનું છે ક્લિયર વિદ્યાર્થી મિત્રો તો આ લેક્ચર્સની અંદર આપણે ભણ્યા ભાઈ ઇન્ટેન્સિટી ડિસ્ટ્રીબ્યુશન ઇન ડિફ્રેક્શન્સ ની અંદર જે ઇન્ટેન્સિટી છે એ કઈ રીતે ડિસ્ટ્રીબ્યુટ થતી હોય ક્લિયર અને સાથે સાથે એની અંદર મેક્સિમા કેટલી બને ક્લિયર વિદ્યાર્થી નેક્સ્ટ લેક્ચર્સની અંદર આપણે આનું મિનિમા વિશેનો અભ્યાસ કરશું મળીએ એક નવા વિડિયો લેક્ચર્સની અંદર ત્યાં સુધી જય હિન્દ જય ભારત